દર્શક મિત્રો, મારી ચેનલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે અને નવા વિડીયો સાથે ફરી મળ્યા છે. ત્યારે આજે આપણે બનાવવાનો છે પાપડનું શાક. તો તમે ઘણી વખત ખાધું છે, એકવાર આપણે પણ મેકેલું છે, તેને સારો રિસ્પોન્સ પણ આપણે બધાએ આપ્યો છો દર્શક મિત્રોએ. પણ ફરી એકવાર મેં હમણાં ખાધું છે ભરેલા પાપડનું શાક. તે ભરેલા પાપડનું શાકની આખી રેસીપી તમને બતાવું છું, ચાલો મારી સાથે. તો મિત્રો, આપણે લઈ લીધા છે પાપડ. તમે જોવો તો મોટી સાઈઝ પણ લઈ શકો. ના, લઈ લીધું છે પાણી, પાપડ ડૂબે એટલું પાણી. આ એક, આ બે, આ અડદના પાપડ છે મિત્રો. આ ત્રણ, આ ચાર, આ પાંચ. પાણી તમને એમ લાગે પાપડ નથી ડૂબતો તો થોડુંક નાખવાનું, જેથી કરીને પાપડ ડૂબી જવા જોવો પરફેક્ટ. ચાલો, હવે આપણે 3 નંગ બટેટા જોશે, એટલે મેં બટેટા અગાઉ બાફી નાખ્યા હતા. હવે હું તેને ફોરી લઉં. બટેટાનો છે આપણે માવો બનાવવાનો છે, અને માવો બની જાય પછી આપણે તેની અંદર બધા મસાલા નાખશું. કેમ કે વઘારમાં આપણે છે ને ડુંગળી, લસણ, આદુ, મરચાં, કોથમરી, ટમેટા, આ બધાથી આપણે વઘાર કરવાનો છે. પેસ્ટ એક ખમણી લીધી છે. ખમણીની અંદર ઝીણું જે ચોપર આવે છે એનાથી આપણે બટેટાની ખમણી નાખવાનું છે. એટલે તમારે ચેપવું ન હોય તો આ રીતે તમે કરી શકો. આ રીતે તમે શેપી શકો. સરસ મજાનો જો માવો બની જાય. તમે એકદમ કોણો માખણ જેવો. પરસનો મસાલો છે એ આપણે થોડોક લઈ લેવાનો છે. અડધી ચમચી જેટલો આપણે નાખી દીધો છે. અડધી ચમચી જેટલું જરૂરિયાત પ્રમાણે મીઠું, એની સામે એટલું 1 ચમચી જેટલું ધાણા જીરું, એની સામે થોડું એવું મરચું. બધું એ સરખું મિક્સ થઈ જાય ને એમ આપણે કરવાનું છે. જે આ ભરેલા પાપડ છે તેના શાકને રંગીન કરશે. હવે આમાં થોડોક એવો આપણે ચણાનો લોટ લઈશું, એકદમ બટેટું ઓલું ન થાય એટલે. જો આપણે ખમણ્યું છે ને એટલે આ બટેટું છે ને એકદમ તમને ક્રિસ્પી લાગશે. આખું સોંટતું હોય ને એવું મિશ્રણ પરફેક્ટ કરી નાખવાનું છે. જો એકદમ મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે પાપડ તમે અહીં જોઈ શકો છો એકદમ પલળી ગયા છે. હવે એને આપણે કાઢશું. આપણે એટલો શેણાનો લોટ લીધો છે અને એટલું પાણી નાખી દેવી અંદર. બેતર છે ને જે આપણે પાપડ લેશું તેને થોડો એવો માથેનું પડ આપવાનું છે. આપણો જે માવો છે તેને આપણે આ રીતે કન્ડિક્શન રાખી દેવું, ગોળ પેટીસ જેમ, અને આ રીતે પાપડમાં મેકી દેવાનો છે. પાપડમાં મેકો એટલે આટલો સીણાનો લોટ અહીં લગાડી દેવાનો, એટલે જેથી કરીને તમારો જે પાપડ છે એ તૂટે નહીં.
આ રીતે સામે છે તો અહીંયા પણ આ રીતે લગાડી દેવી. કેમ કે પાપડ આપણે પલાળેલો હોય એટલે આપણે એને ઉઠાવતા જોવાનું બહુ ભાંગે નહીં, એટલે આપણી પેટીસ આખી રહે. આ રીતે માથે ખાલી કોટેક કરી દેવાનું જરી ગમતું. પછી આપણે જ્યારે ફ્રાય કરવી ત્યારે ધ્યાન રાખવાનું. જો હવે આપણે ફ્રાય કરશું ને ત્યારે તમને બતાવશું કઈ રીતે આપણે કરીએ તે. જો આપણે તેલ મૂકી દીધું છે અને હવે છે ને આપણે જે આ પેટીસ બનાવી હતી પાપડની એ પેટીસને આપણે આખી બેતર છે એની અંદર મેળવી લેવાની છે. આ રીતે કોટિંગ જ્યાં તમને આમ લાગે કે નીકળી જાય એમ છે, આછાની રીતે આ રીતે તમે પેટીસને મેકી શકો છો. તોય આપણે એક હેઠે તો આપણે કોટિંગ નાખી દઈએ. પેક હોય ને એને કંઈ વાંધો નથી. આ રીતે આપણે ફેરવતું રહેવાનું. જે બેતર આપણે જે બનાવ્યું હતું થોડુંક એવું, કોઈ સોડા બોડા એમાં નાખવાની જરૂર નથી. જે આ પાપડ છે તે થોડો થોડો સડવા મળે એટલે આપણે તેને કાઢી લેવાનો છે બહાર. નોનસ્ટિકની તવી હોય તો એમાં પણ તમે શેકી આ પેટીસને શેકી પણ શેકો. ફ્રાય કરેલી હોય તો ઓલરેડી તમને ખાવાની મજા આવે. તો હવે જે આપણે જે પેટીસ તૈયાર કરી હતી પાપડની એ તૈયાર છે. જો અને બહુ કરકરી નથી કરવા દેવાની, કેમ કે આપણે શાકના વઘારમાં નાખવાની છે. કરકરી કરે કે ફાયદો નહીં. તો હવે એને આપણે કાઢી લઈશું બહાર. આપણે 6 પેટીસ બનાવી છે 3 નંગ બટેટાની મસાલામાં. હવે આપણે તેનો વઘાર કરીએ. જો તજ, લવિંગ અને બધું એક એક નંગ આપણે નાખી દીધું છે. આ છે લીલા મરચાં, આદુ, લસણ અને ડુંગળી. આપણે બધું 50 ગ્રામ લીધેલું હતું. સરસ મજાનું આપણું તેલ આવી ગયું છે. લસણ ને ટમેટા એકદમ, લસણ અને કોથમરી, મરચાં આ બધું આપણે મિક્સ રાખીને 3 નંગ મરચાં નાખ્યા છે, 1 નંગ ડુંગળી લીધી છે, બાકી ટમેટા છે. થોડુંક કકડી ગયું એટલે આપણે થોડાક ટમેટા નાખી દેવી. 1 નંગ ટમેટા આપણે મોળેલા છે. જરૂરિયાત મતલબ મીઠું નાખી દેવી એટલે સહેજ હલાઈ નાખીએ. થોડી એવી હળદર, જરૂરિયાત મુજબ મરચું. તીખું નથી ખાવું એટલે આજ નોર્મલી નાખ્યું છે. એટલું દાણા જીરું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે પેટીસ બનાવી હતી એ પેટીસ બધી એક એક મૂકી દઈએ અંદર. હવે આપણે એક પેટીસ છે એને આ રીતે તોડ નાખવાની છે. જે તમને બાકી 5 પેટીસ એમને રાખવાની છે, જે આપણને ગ્રેવી એકદમ ગટદાર કરશે. તો આપણે એક પેટીસ તોડ નાખીએ. જોઈ શકાય છે એકદમ જોરદાર આપણું શાક અત્યારે તમે પાકી ગયું છે. હવે આપણે 2-5 મિનિટ આપણે આમને ઉફળવા દઈશું એટલે નીચે ઉતારી લઈએ. તમે જોઈ શકો છો પાપડ પેટીસનું શાક. તો આપણે જોઈ શકો છો આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હેઠું ઉતારી લીધું એટલે આપણે થોડુંક એવું લીંબુ ટેસ્ટ પૂરતું માથે નાખી દઈએ. પાપડ પેટીસનું શાક કમ્પ્લીટ છે. તો ચાલો મિત્રો, આપણે કારના પાપડના પેટીસના શાકનું રાહ જોઈ રહ્યા હતા. પાપડ પેટીસનું શાક એકદમ તૈયાર છે. જો આ તમે લુખું પણ ખાઈ શકો તેવું શું છે. હું તમને ટેસ્ટિંગ કરીને બતાવું.
અને રોટલો રોટલી બધું રાખી શકો. જોવે તો તમે અંદર દહીં પણ ઉમેરી શકો. મેં અત્યારે નથી ઉમેર્યું. એક તો જ્યારે તમે ખાઓ ત્યારે પાપડનો સ્ટ્રોંગ ફ્લેવર આવે, તીખા મરી નાખેલા હોય ને એનો. પછી જ્યારે તમને બટેટાનો મસાલો જે અંદરથી નીકળે ને, જો આ અંદરનું સ્ટફિંગ નીકળે ને, ત્યારે એનો સ્વાદ પાછો અલગ લાગે તમને. એકદમ જોરદાર છે. સાથે ગ્રેવી છે. આપણે 1-2 પાપડ અંદર નાખ્યા હતા આમનો. ટમેટા, આદુ, મરચાં, લસણની ગ્રેવી છે. તે પણ ટેસ્ટ કરીએ. એ પણ સુપર છે. ઓલરેડી મેં જે ધાર્યું હતું એ વસ્તુ બન્યું છે અને ખાવાની ખૂબ મજા આવી છે. મિત્રો, આવા શાક મેં કંઈ જોયું નથી, પણ મને એક વિચાર આવ્યો હતો અને એમાં મેં બનાવ્યું હતું. આ શાક તમને કંઈ મળશે નહીં. જો આ પેટીસ, જો પાપડ આખો ફ્રાય થઈ ગયેલો છે. આ પેટીસ અંદર એકદમ ગરમ છે. તો આ શાક છે ને, આની અંદર જો હજી દહીં નાખ્યું હોય ને તો તમને ખાવાની મજા આવે. અને ખાવાની સાથે તમે આની અંદર રોટલો રોટલી લઈ શકો છો, બ્રેડ પણ હાલે ખાવા હોય ને તો. અને આ શાક ઠંડો વાતાવરણ હોય ને ત્યારે જ બનાવાય. કાં શિયાળામાં બનાવો કાં ચોમાસામાં બનાવો. ઉનાળામાં તમને થોડું ગરમ પડશે. ખાવાની ખૂબ મજા આવી. મારો એક્સપિરિયન્સ સારો રહ્યો. આ મેં પહેલી વાર ટ્રાય કરી છે. ચોખવટ કરી દઉં છું. મેં કંઈ જોયું નથી, મેં કંઈ જાણ્યું નથી. પહેલી વાર ટ્રાય કરી, બનાવ્યું અને સક્સેસ ગયું ને સારું છે. તમે પણ એકવાર ઘરે બનાવો. જો તમને કેવું લાગે છે બનાવ્યા પછી તો મને કોમેન્ટ જરૂર જણાવજો. ફરી મળશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ.